જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, આપણે બેઝિક વિજ્ઞાનનો એક વિડિયો જોયો. એમાં આપણે જોયું તો કે વિવિધ વિષયોનું જ્ઞાન ભેગું થઈને શું બનાવે છે વિજ્ઞાન. એમાં આપણે જોયું તો ભૌતિક વિજ્ઞાન, રાસાયણિક વિજ્ઞાન અને જીવ વિજ્ઞાન. હવે એમાં આપણે જોશું રાસાયણિક વિજ્ઞાન છે એમાં કયા કયા રસાયણોનો સમાવેશ થાય છે. એ રસાયણ આપણને ખબર છે, એમાં જોઈએ તો આપણે એસિડ, બેઝ, ધાતુ, અધાતુ. તો એ એસિડ જ છે એવું કઈ રીતે સાબિત થાય છે, કયા કયા એસિડ આવે છે, તે કઈ રીતે અસર કરે છે, તેના ગુણધર્મો શું, તેનો અભ્યાસ આપણે આ વિડીયોમાં કરીશું. તો જો વિદ્યાર્થી મિત્રો, કે રાસાયણિક વિજ્ઞાન છે એમાં આપેલા રસાયણમાં સૌપ્રથમ એસિડ. તો એસિડ એટલે શું? તો સામાન્ય રીતે આપણે ધોરણ 5 થી શીખતા હોય એસિડ એટલે શું? એસિડ સ્વાદે કેવા હોય છે? ખાટા. આપણને એટલું ક્લિયર છે કે એસિડ હંમેશા સ્વાદે ખાટા હોય છે. બીજું એસિડ માટે બીજું શું છે કે તમે એને આસાનીથી ઓળખી શકો? એસિડ કેવા હોય છે? દાહ. કેવા હોય છે? દાહ. દાહ એટલે દાઝી જાય તેવા. આ ઉપરાંત આપણે એસિડ છે એવું કઈ રીતે સાબિત કરીએ? તો લિટમસ પત્ર છે, ગુરુ લિટમસ પત્ર, એ કેવું કરી દે? લાલ. ભૂને કેવું કરી દે? લાલ. એટલે કે કોઈ પદાર્થ આપેલો છે, એક્ઝામ્પલ તરીકે મેં તમને આ પદાર્થ આપ્યો, તો આપેલો પદાર્થ એસિડ છે એવું તમારે સાબિત કરવું છે. તો શું કરશો? લિટમસ પત્ર લેશો, આની અંદર ટીક કરશો, ભૂરુ લિટમસ પત્ર અને લાલ લિટમસ પત્ર. જો તમે લીધેલું ભૂરુ લિટમસ પત્ર લાલ થઈ જાય, એનો મતલબ એવો કે આપેલો લિટમસ પત્ર ભૂરું થયું, લાલ થયું, તો આપેલો પદાર્થ કેવો છે? એસિડ. હજી આપણે શંકા છે, ચેક કરી જુઓ. નહીં થાય. શા માટે? કે એસિડ હંમેશા ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, લાલને ભૂરું બનાવતું નથી. હવે તમને કે ચાલો ટૂંક નોંધ લખો એસિડ ઉપર. તો પહેલા તમે લખશો એસિડ સ્વાદે ખાટા હોય છે, બીજું લખશો એસિડ દાહ હોય છે, આ ઉપરાંત ત્રીજું શું લખશો? એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. તેના માટેની અથવા તેનું મોલેક્યુલર ફોર્મ છે. ખબર પડી વિદ્યાર્થી મિત્રો?
લાલ બંને નાની અંદર ડૂબાવો. જો ભૂરું લાલ થઈ જાય તો શું હશે? કે છે ભૂરું ભૂરું જ રહેશે અને લાલ ભૂરું થઈ જાય તેનો મતલબ શું છે? ઈ બેઝ છે. હવે આપણે જોઈએ કે આપણે જો એના ગુણધર્મો જોઈએ તો વિજ્ઞાનની ભાષામાં બેઝ છે એ સાબિત કરવું તો શું? તો બેઝ એટલે કે આયનીકરણ કરતા OH માઇનસ આયન છૂટો પડે. શું છૂટો પડે? OH માઇનસ. આપણે જોઈએ થોડા ઉદાહરણને ખબર પડી જશે. NaOH એને શું કહેવાય? સોડિયમ હાઇડ્રોક્સાઇડ. શું કહેવાય? સોડિયમ હાઇડ્રોક્સાઇડ. તો જો આયનીકરણ કરીએ ત્યારે Na પ્લસ અને OH માઇનસ બન્યો. છૂટો OH માઇનસ તો શું છે? બેઝ. એવી જ રીતે એમોનિયમ હાઇડ્રોક્સાઇડ. એવી જ રીતે મિથેનોલ અને ફિનોલ. જો આપણે જેમ એસિડમાં એચ જોતા હતા એવી રીતે બધે જ OH દેખાય છે. દેખાય છે ને? તો તમને બેઝ ક્લિયર થયું, એસિડ ક્લિયર. હવે આપણે જોઈએ ધાતુ. ધાતુ એટલે શું? તો તમને કોઈ પદાર્થ આપેલો છે, ધાતુ છે, એ સાબિત કઈ રીતે કરશો? વિદ્યુતના સુવાહક એટલે શું? તો તેમાંથી વિદ્યુત પ્રવાહ સરળતાથી પસાર થઈ જાય એને શું કહેવાય છે? વિદ્યુતના સુવાહક. એના માટેની કઈ કઈ ધાતુ આપેલી છે? સોડિયમ, સિલિકોન, આયર્ન અને ગેલિયમ. આયર્ન એટલે શું? થાયરોકાર્બન. તમને ખબર છે ક્યારે અમારે પ્રેક્ટિકલ કરવો છે તો અમે કેમ કરશું? પ્રશ્ન થાય ને વિદ્યાર્થી મિત્રો? અને પ્રશ્ન થાય તો જ આપણે નવીન કઈ વસ્તુની શોધ કરી શકીએ. હવે જોઈએ છે કે લોખંડ છે એ વિદ્યુતનું સુવાહક છે કે નહીં. તે જો તમે લોખંડની ખીલી લઈએ, બંને છેડે વાયર જોડીએ, એમાંથી એક છેડો બલ્બમાં પ્રકાશિત કરીએ, એક બેટરી સાથે, બેટરીનો બીજો છેડો બલ્બ સાથે. બેટરીમાં એ સ્વિચ ગોઠવેલી છે, સ્વિચને ઓન કરો. ઓન કરતા શું થશે? બેટરીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થશે. મેડમ બલ્બ પ્રકાશિત થયો એનો મતલબ શું થયો? કે વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. જો વિદ્યુત પ્રવાહ પસાર થાય તો એને શું કહેવાય? સુવાહક. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? એવી જ રીતે અધાતુ એટલે શું? અધાતુ એટલે શું? તો વિદ્યુતના એનો મતલબ એવો કે પ્લાસ્ટિક કેવું છે? વિદ્યુતનું અવાહક. હવે આપણે ખબર છે ચોમાસાની ઋતુમાં શોર્ટ સર્કિટ થાય ત્યારે આપણને પ્લાસ્ટિકના ચપ્પલ પહેરવાનું કહે છે. લાકડાથી આપણે કંઈ ચોટી ગયા હોય કે છૂટા પડે, શા માટે? કે તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી. હવે આપણે જોઈએ વાયુ. તો વાતાવરણમાં કયા કયા વાયુ રહેલા છે? ઓક્સિજન, નાઇટ્રોજન, સલ્ફર ડાયોક્સાઇડ, કાર્બન ડાયોક્સાઇડ. હવે જો એમાંથી આ જે સલ્ફર ડાયોક્સાઇડ વાયુ છે એ આપણા માટે હાનિકારક છે. એ ક્યાંથી ઉત્પન્ન થાય છે? તો વાહનના ધુમાડાથી. ક્યાંથી?
દાજી જાય તો જ્યારે એસિડ સ્વરૂપે નીચે આવે છે પૃથ્વી ઉપર ત્યારે ઘણી બધી નુકસાની કરે છે અને તમને ખબર છે દિલ્હીમાં આગ્રામાં આવેલો આખો જે તાજમહેલ છે એ એસિડ વર્ષાને કારણે ખવાતો જાય છે એસિડ વર્ષા એટલે કે સલ્ફ્યુરિક એસિડ નાઇટ્રિક એસિડ જેવા વાતાવરણમાંથી વરસાદ સ્વરૂપે પૃથ્વી ઉપર આવે કે જે પૃથ્વી ઉપર આવતા શું થાય છે એ વસ્તુને નુકસાન કરે છે તો આપણી કેટલીક ઇમારતો છે કે જે આપણને પ્રાચીન સમયમાંથી મળી આવેલી છે કે જે આપણા ઇતિહાસ માટે ખૂબ જ જાણીતી છે એને નુકસાન કરે છે તો આપણે શું કરવું જોઈએ કે પર્યાવરણને પ્રદૂષિત થતું અટકાવવું જોઈએ તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે એસિડ બેઝ ધાતુ અધાતુ અને વાયુ વિશે અભ્યાસ કર્યો સાથે સાથે આપણે જોયું કે વાયુ જે છે એમાં સલ્ફર ડાયોક્સાઇડ વાયુ છે ખૂબ જ આપણા માટે નુકસાનકારક છે એસિડ વર્ષા માટે જવાબદાર છે તો વિદ્યાર્થી મિત્રો